સુરતના ચોક બજાર વિસ્તારમાં સૂર્યા મરાઠી ગેંગના સાગરીત શફી શેખ નામના ઈસમ પર ફાયરિંગની ઘટના ઘટી હતી ત્યારે સરા જાહેર ફાયરિંગ કરનારા આ ઈસમો હાલ પોલીસના હાથે ઝડપાયા છે. સુરતના ચોક બજાર વિસ્તારમાં આવેલ રોયલ ઓટો નામની દુકાનની બહાર ફાયરિંગની ઘટના બની હતી. શફી શેખ નામનો વ્યક્તિ ત્યાં બેઠો હતો, એ દરમિયાન તેના પર ફાયરિંગ થયું હતું. આ ફાયરિંગમાં શફી શેખ ઇજાગ્રસ્ત થતાં તાત્કાલિક હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. જો કે ફાયરિંગ કરનાર ઈસમો ત્યાંથી તરત ફરાર થઈ ગયા હતા ત્યારે આ ઘટનાને પગલે ચોક બજાર પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી, જેમાં પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી અને આ મામલે 4 આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી, જેમાંથી 3 આરોપી જુવેનાઇલ હોવાનું સામે આવ્યું હતું. ત્યારે આરોપીની પૂછપરછ કરતાં તેઓ અંદરનો આંતરિક ઝઘડો હોવાના કારણે શફી શેખ પર ફાયરિંગ કરાવવામાં આવ્યું હોય એવું તપાસમાં બહાર આવ્યું હતું. શફી શેખ નામનો આ વ્યક્તિ પણ સૂર્યા મરાઠી ગેંગનો સાગરીત હતો અને સૂર્યા મરાઠીની હત્યામાં પણ તેનું નામ હોવાનું સામે આવ્યું હતું. ત્યારે જે પ્રકારની ઘટના સરાજાહેર બની હતી, જેનાથી આસપાસના વિસ્તારમાં પણ ભયનો માહોલ છવાયો હતો. આ ફાયરિંગ ઘટનામાં જુવેનાઇલનો ઉપયોગ થયો હોવાનું સામે આવે છે ત્યારે પોલીસે પણ આ બાબતને ગંભીરતાથી લઈ વધુ તપાસ હાથ ધરી છે. એ દરમિયાનમાં જે અગાઉની એક સૂર્યા મરાઠા ગેંગ હતી એના જે સભ્યો હતા એ લોકો ભેગા થઈને એ સૂર્યા મરાઠાનું મર્ડર કરેલું ને એમાં સફીભાઈ પણ એક આરોપી હતા. તો એ અંતર્ગત એ ગેંગમાં પછી જે ફાટફૂટ પડી અને એના કારણોસર ગઈકાલે 2 મોપેડમાં 5 લોકો ફાયરિંગ કરવા માટે આવેલા, એમાં જે આરોપી છે દીપક કાટેકર, પછી મુન્ના દૂધવાળાનો ભાઈ અને બીજા 3 ઈસમો, આ લોકો એક સાથે ઉતર્યા અને જે દીપક કાટેકર છે એને ફાયરિંગ કર્યું અને એના જે સફીના બેલ્ટ પર લાગી અને ગોળી ત્યાંથી નીકળી ગઈ. અને એ બાબતે 307 આર્મ્સ એક્ટ અને 120B એક ગુનો નોંધેલ છે. ફાયરિંગ એ કારણોસર કરવામાં આવેલું હતું કે જ્યારે સૂર્યા મરાઠા ગેંગ જે હતી એમાં સૂર્યા મરાઠાનું મર્ડર થયું એ બાબતે એ લોકોને કંઈક અંદરોઅંદર કોઈ પણ સંધિઓ થઈ હશે અથવા બીજું કોઈ કારણ હોઈ શકે, એ તપાસ ચાલુ છે અને એ અંતર્ગત આ ફાયરિંગ થયું એવું અનુમાન છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે જે સફી છે જેના પર ફાયરિંગ થઈ છે એમને જે આરોપીઓ જે મર્ડર કરવાવાળા છે એને એવું સહુલિયત આપી હતી કે જેલનો ખર્ચો પણ ઉપાડશે, ઘરનો પરિવારનો ખર્ચો ઉપાડશે, એટલે પછી સફી આવું કંઈ કર્યું નહીં એટલા માટે એના પર ફાયરિંગ કરવામાં આવ્યું. એ બાબતની તપાસ હજી ચાલુ છે કારણ કે બીજા જે ફાયરિંગ કરનાર આરોપી હજી અટક કરવાનો બાકી છે. આ બાબત આ મુદ્દામાં અમે 4 આરોપીઓ અટક કરેલા છે, એમાં 3 માઇનોર છે. અરવિંદ રાઠોડ, GTV ન્યૂઝ, સુરત.